નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જનરલ નોલેજના ભાગ નંબર 51માં જોવાનો છે, એટલે કે પાર્ટ નંબર 51નો જોવાનો છે. જો મિત્રો તમને અમારી આ જીકે સિરીઝ પસંદ આવતી હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો ચલો મિત્રો, આજે આપણે ભાગ નંબર 51 ચાલુ કરીએ. તો તેની અંદર સૌથી પહેલો પ્રશ્ન જોઈએ કે આઝાદી પછી સૌરાષ્ટ્ર રાજ્યના લોકશાહી રાજ્યના જે પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા હતા, એટલે કે આઝાદી પછી સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા હતા? તો તેમાં જવાબ છે ઉછંગરાય ઢેબર. ઉછંગરાય ઢેબર જે સૌરાષ્ટ્ર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે હિંદ છોડોની ચળવળમાં શહીદ થનાર પ્રથમ ગુજરાતી યુવાનનું નામ શું છે? તો હિંદ છોડો ચળવળમાં જે પ્રથમ ગુજરાતી જે યુવાન છે જે પ્રથમ શહીદ થયા હતા તેમનું નામ છે વિનોદ કિનારીવાલા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ઈસવીસન 1919માં કયા એક્ટ વિરુદ્ધ ગુજરાતમાં હડતાલ પડી હતી? તો 1919માં જે રોલેક્ટ એક્ટ વિરુદ્ધ ગુજરાતમાં હડતાલ પડી હતી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કેન્દ્રીય ધારાસભાના પ્રથમ ભારતીય અધ્યક્ષ અને પ્રથમ ગુજરાતી કોણ હતા? એટલે કે જે કેન્દ્રીય જે ધારાસભા હતી એટલે તેના પ્રથમ ભારતીય અધ્યક્ષ અને પ્રથમ તે ગુજરાતી હતા. તો તે કોણ હતા? તો તે મહાનુભાવનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતના કયા ખેલાડીએ ટેસ્ટ ક્રિકેટમાં પંકજ રોય સાથે પહેલી વિકેટની વિક્રમી ભાગીદારી નોંધાવી હતી? એટલે તો ગુજરાતના જે ખેલાડી હતા જેમને ટેસ્ટ ક્રિકેટમાં પંકજ રોય સાથે તેમને પાર્ટનરશિપ કરી હતી પહેલી વિકેટ માટે, તો તેમનું નામ છે વિનુ માંકડ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે રાજેન્દ્ર શાહને કયા કાવ્ય સંગ્રહ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે? તો રાજેન્દ્ર શાહને જ્ઞાનપીઠ એવોર્ડ કયા કાવ્ય સંગ્રહ માટે મળેલો છે? તો તેની અંદર મિત્રો અહીંયા જવાબ આપ્યો છે નિરુદેશ. તો મિત્રો આમાં નિરુદેશ જવાબ નહીં આવે, તેની અંદર મિત્રો જવાબ આવશે ધ્વનિ કાવ્ય સંગ્રહ. તો જે ધ્વનિ કાવ્ય સંગ્રહ છે તેના માટે આ રાજેન્દ્ર શાહને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો છે. તો અહીંયા નિરુદેશ આપેલું છે તે ખોટું છે, ધ્વનિ માટે તેમને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રસિદ્ધ સાહિત્યકાર મણિલાલ નભુભાઈ દ્વિવેદીનો જન્મ ક્યાં થયો હતો? તો મણિલાલ નભુભાઈ દ્વિવેદીનો જન્મ થયો હતો નડિયાદ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે શ્રીરંગ અવધૂત મહારાજનો જન્મ ક્યાં થયો હતો? તો શ્રીરંગ અવધૂત મહારાજનો જન્મ થયો હતો ગોધરામાં. ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ગાંધીજીના જન્મદિવસને કયા આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો તેમાં જવાબ છે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ. અને રેટિયા બારસ તરીકે પણ ગાંધીજીના જન્મદિવસને ઉજવવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ ગાંધીજીના જન્મદિવસને ઉજવવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતના કયા રાજવીએ વિનામૂલ્ય પ્રાથમિક શિક્ષણ ફરજિયાત કર્યું હતું? તો તેની અંદર જવાબ આવશે સયાજીરાવ ગાયકવાડ. તો સયાજીરાવ ગાયકવાડ ત્રીજા. તો સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ ગુજરાતની અંદર વિનામૂલ્ય એટલે કે મફત પ્રાથમિક શિક્ષણ ફરજિયાત કર્યું હતું. અને મિત્રો આની શરૂઆત થઈ હતી અમરેલી જિલ્લાથી. તો મિત્રો આ ખાસ યાદ રાખજો કે સયાજીરાવ ગાયકવાડ ત્રીજા આવશે અને આ મફત શિક્ષણની શરૂઆત થઈ હતી અમરેલી જિલ્લાથી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કવિ પદ્મનાભે કઈ કૃતિની રચના કરી છે? તો કવિ પદ્મનાભની કૃતિની જે રચના છે તે છે કાનડે પ્રબંધ. તો કાનડે પ્રબંધની રચના કરી છે કવિ પદ્મનાભે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રથમ ગુજરાતી શાળા ક્યાં અને ક્યારે શરૂ થઈ? તો પ્રથમ ગુજરાતી શાળા શરૂ થઈ સુરત ખાતે. અને ક્યારે શરૂ થઈ? તો સુરત ખાતે 1836માં. તો કે 1836માં પ્રથમ ગુજરાતી શાળા શરૂ થઈ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે દૂરવર્તી શિક્ષણ માટેની ગુજરાતની પ્રસિદ્ધ યુનિવર્સિટી કઈ છે? તો તેમાં જવાબ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, જે દૂરવર્તી શિક્ષણ માટે ગુજરાતની એક પ્રસિદ્ધ યુનિવર્સિટી છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનો ખેલાડી જ્યારે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરે ત્યારે તેને કયો એવોર્ડ આપવામાં આવે છે? તો તે એવોર્ડનું નામ છે એકલવ્ય એવોર્ડ. ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન કે ગોંડલમાં આવેલા અને પોતાની સ્થાપત્યકીય રચનાને કારણે જાણીતા મહેલનું નામ આપો. તો ગોંડલ ખાતે જે મહેલ આવેલો છે તે જાણીતો છે નવલખા મહેલ. તો મિત્રો ખાસ યાદ રાખજો કે આમાં નવલખા મહેલ ક્યાં આવેલો છે? તો નવલખા મહેલ આવેલો છે ગોંડલમાં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ કયા જિલ્લામાં પડે છે? તો તેમાં જવાબ આવશે કચ્છ જિલ્લામાં. તેથી કચ્છ જિલ્લાને નપાણીય પ્રદેશ તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે ગુજરાતની અંદર સૌથી ઓછો વરસાદ જે જિલ્લામાં પડે છે તે જિલ્લો છે કચ્છ.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષનું નામ છે કલ્યાણજી મહેતા. એટલે કલ્યાણજી મહેતા જે છે તે ગુજરાત વિધાનસભાના પ્રથમ સ્પીકર એટલે કે અધ્યક્ષ હતા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે અનાથ બાળકોને આશ્રય મળી રહે તે માટેની શુભ શરૂઆત કોણે કરી? તો તેમાં જવાબ છે મહિપતરામ રૂપરામ. ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં કેટલા અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? ગુજરાતમાં કેટલા અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો ગુજરાતની અંદર ટોટલ કેટલા અભયારણ્યો આવેલા છે અને રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો તેમાં જવાબ છે 21 અભયારણ્ય તથા 4 રાષ્ટ્રીય ઉદ્યાનો. ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ગુજરાતની કઈ વાહન વ્યવહાર સેવાને વર્લ્ડ બેંકે વખાણી છે? તો જે ગુજરાતની અંદર જે વાહન વ્યવહાર સેવા છે, જે વાહન વ્યવહાર સેવાને વર્લ્ડ બેંકે વખાણી છે, તો તે સેવાનું નામ છે BRTS. તો BRTS જે છે તેને જનમાર્ગ પર નામ આપવામાં આવેલું છે. તો આ BRTS સેવાને વર્લ્ડ બેંકે પણ આ સેવાને વખાણેલી છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન કયું છે? તો તે હિલ સ્ટેશનનું નામ છે સાપુતારા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે રસિકલાલ પરીખનું જે સર્વલિક નાટક છે તે કયા સંસ્કૃત નાટકને આધારે રચાયું છે? તો આ સર્વલિક પહેલાં સર્વલિક નાટક કોનું છે? તો રસિકલાલ પરીખનું. તો જે આ નાટક છે તે એક સંસ્કૃતના નાટકના આધારે રચાયું છે. તો તે સંસ્કૃતનું નાટક કયું છે? તો તેમાં જવાબ છે મુચ્છકટિકમ. તો મુચ્છકટિકમ જે છે સંસ્કૃત નાટક છે અને તેના ઉપરથી આ સર્વલિક નાટક રસિકલાલ પરીખે રચેલું છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કયા શહેરને ફૂલોનું શહેર કહેવામાં આવે છે? તો તેમાં જવાબ છે પાલનપુરને. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ભારતની વિસરાયેલી લોક રમતોનું અદ્ભુત ભાથું પૂરું પાડનાર ગ્રંથનું નામ જણાવો. તો તે ગ્રંથ છે લોક રમતો. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન કે હેમચંદ્રાચાર્યના પ્રસિદ્ધ ગ્રંથ સિદ્ધ હેમ શબ્દાનુશાસન સિવાય અન્ય 2 કૃતિઓ કઈ છે? તો અન્ય 2 કૃતિઓ એમાં છે કાવ્યાનુશાસન અને છંદાનુશાસન. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતની ક્રિકેટ ટીમ સૌપ્રથમ ક્યારે રણજી ટ્રોફીની ફાઇનલમાં પ્રવેશી હતી? તો સૌપ્રથમ 1950માં તો સૌપ્રથમ 1950ની અંદર ગુજરાતની ટીમ જે રણજી ટ્રોફી રમાય છે તેની ફાઇનલમાં પ્રવેશી હતી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે અટીરા શાના માટે જાણીતું છે અને તે ક્યાં આવેલું છે? તો અટીરા જાણીતું છે કાપડ સંશોધન ક્ષેત્રે નહીં નફો અને નહીં નુકસાન કરતી એક સંસ્થા છે જે અમદાવાદ ખાતે આવેલી છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં કેટલા પ્રકારના ઝેરી સાપ જોવા મળે છે? તો ગુજરાતની અંદર 5 પ્રકારના ઝેરી સાપો આપણને જોવા મળે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતના બધા જ બંદરોને જોડવા અને દરિયાઈ વ્યાપારને ઉત્તેજન આપવા કયો ધોરીમાર્ગ વિકસાવવામાં આવ્યો છે? તો તેમાં જવાબ છે લખપતથી ઉમરગામ. તો લખપતથી ઉમરગામ સુધીનો ધોરીમાર્ગ વિકસાવવામાં આવ્યો છે, જે ગુજરાતમાં જે બધા જ બંદરો જે છે તેને જોડવા માટે અને દરિયાઈ વ્યાપારને ઉત્તેજન આપવા માટે આ ધોરીમાર્ગ વિકસાવવામાં આવ્યો છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સામાન્ય અબાબિલ ગુજરાતમાં ક્યાંથી શિયાળો ગાળવા આવે છે? તો જે અબાબિલ જે છે તે ગુજરાતમાં ક્યાંથી શિયાળો ગાળવા આવે છે? તો તેમાં જવાબ છે યુરોપ અને ઉત્તર એશિયાથી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કનૈયાલાલ મુનશીના મત મુજબ નરસિંહ મહેતા કયા સૌકામાં થઈ ગયા? તો કનૈયાલાલ મુનશી એમ કહેતા હતા કે નરસિંહ મહેતા 16મા સૌકામાં થઈ ગયા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ભારતની સૌથી મોટી સોફ્ટવેર કંપની વિપ્રોના ચેરમેન કયા ગુજરાતી છે? તો તેમાં જવાબ છે અજીમ પ્રેમજી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ભારતમાં સૌથી વધુ મગફળી ઉત્પાદન કરતો જિલ્લો કયો છે? તો તેમાં જવાબ છે જુનાગઢ. તો જુનાગઢ જિલ્લો મિત્રો ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં મગફળી ઉત્પાદન કરતો સૌથી મોટો જિલ્લો છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનું સૌપ્રથમ બાળ સંગ્રહાલય કયું છે? તો તે બાળ સંગ્રહાલયનું નામ છે ગિરધરભાઈ બાળ સંગ્રહાલય, જે અમરેલી ખાતે આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે નેશનલ હેન્ડબોલ ચેમ્પિયનશિપ 2007માં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર નિકુંજ કહારને કયા એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા? તો તેમાં જવાબ આવશે સરદાર પટેલ એવોર્ડ, જે જુનિયર. તો જુનિયર જે સરદાર પટેલ એવોર્ડ છે તે એવોર્ડથી આ નિકુંજ કહારને નવાજવામાં આવ્યા હતા.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે અમદાવાદમાં બંધાયેલા કયા લોખંડના પુલને હજુ સુધી કાટ લાગ્યો નથી? તો તેમાં જવાબ છે એલિસ બ્રિજ. તો એલિસ બ્રિજ જે છે તે લોખંડનો પુલ છે જે અમદાવાદ ખાતે આવેલો છે, તેને અને લોખંડનો પુલ હોવા છતાં હજી સુધી તેને કાટ લાગ્યો નથી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ફિલ્મ અભિનય ક્ષેત્રે ઝંપલાવનાર પ્રથમ ગુજરાતી અભિનેત્રી કોણ હતા? તો તે અભિનેત્રીનું નામ છે લીલા દેસાઈ. ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે રણજી ટ્રોફી કયા રાજવી ક્રિકેટરના નામથી રમાય છે? તો તેમાં જવાબ છે જામ રણજીતસિંહ. તો જામ રણજીતસિંહના નામ પરથી આ રણજી ટ્રોફી રમાય છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કવિ ભાલણનું મૂળ નામ શું હતું? તો કવિ ભાલણનું મૂળ નામ છે પુરુષોત્તમ ત્રિવેદી. તો કવિ ભાલણનું આ મૂળ નામ ખાસ મિત્રો યાદ રાખજો, પુરુષોત્તમ ત્રિવેદી. તો પુરુષોત્તમ દાસ પણ મિત્રો ખાલી ઓપ્શનમાં આપેલું હોય તો પણ પુરુષોત્તમ દાસ તે પણ કવિ ભાલણનું પૂરું નામ એટલે કે મૂળ નામ છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતના કયા મેળામાં દુધાળા પશુઓનું ખરીદી અને લે વેચાણ થાય છે? એટલે ખરીદી અને વેચાણ થાય છે એટલે કે પક્ષીઓની દુધાળા પશુઓનું લે વેચ કયા મેળામાં થાય છે? તો તેમાં જવાબ છે વૌઠાના મેળામાં. તો વૌઠાનો મેળો મિત્રો જેની અંદર ગધેડાની મોટા પાયે લે વેચ થાય છે અને બીજા અન્ય પશુઓની પણ લે વેચ થાય છે મોટા પાયે. તેથી આ વૌઠાના મેળામાં જે દુધાળા પશુઓનું ખરીદ અને વેચાણ કરવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે દર્શકનું કયું ત્રિઅંકી નાટક મહાભારત પર આધારિત છે? તો તેમાં જવાબ છે પરિત્રાણ. તો પરિત્રાણ નાટક છે તે મહાભારત પર આધારિત છે અને તે મનુભાઈ પંચોળી એટલે કે દર્શકનું આ નાટક છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રેમાનંદની પ્રખ્યાત કૃતિ કઈ છે? તો પ્રેમાનંદની પ્રખ્યાત કૃતિ છે ઓખારણ, જે પહેલાં દર ચૈત્ર માસમાં ગવાતી હતી. તે આગલા વિડીયોમાં આપણે જોયું. તો આ ઓખારણ છે તે પ્રેમાનંદની એક પ્રખ્યાત કૃતિ છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ફરજિયાત અને વિનામૂલ્ય શિક્ષણ કઈ ઉંમરના બાળકોને લાગુ પડે? તો તેમાં જવાબ છે 6 થી 14 વર્ષની ઉંમરના બાળકોને. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં સૌથી મોટો સામૂહિક બાયોગેસ પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો તેમાં જવાબ છે મેથાણમાં. તો સામૂહિક બાયોગેસ પ્લાન્ટ ગુજરાતનો સૌથી મોટો આવેલો છે મેથાણમાં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ઠોઠ નિશાળીઓ આ કોનું ઉપનામ છે એટલે કે કોનું તખલ્લુસ છે? તો તેમાં જવાબ છે બકુલ ત્રિપાઠીનું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલની સ્થાપના કોણે કરી? તો સુતરાઉ કાપડની મિલની સ્થાપના ગુજરાતની અંદર સૌપ્રથમ કરી રણછોડલાલ છોટાલાલે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ભારતને આઝાદી મળ્યા બાદ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કોણે કર્યો? તો તેમાં જવાબ છે સરદાર વલ્લભભાઈ પટેલે. ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સરસ્વતી ચંદ્ર શ્રેણી માટે ગીતો કોણે લખ્યા છે? તો તે આ ગીતો લખનાર છે તુષાર શુક્લ. ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે અમદાવાદની અંદર ડાયનોસોરના ઈંડા ક્યાંથી મળી આવ્યા? તો ગુજરાતની અંદર ડાયનોસોરના ઈંડા ક્યાંથી મળી આવ્યા? તો ગુજરાતની અંદર ડાયનોસોરના ઈંડા મળી આવ્યા રૈયાલી. તો રૈયાલી ગામ આવેલું છે બાલાસિનોર ખાતે અને બાલાસિનોર આવેલું છે મહીસાગરમાં. તો મહીસાગરના બાલાસિનોરના રૈયાલી ખાતે આ ગુજરાતની અંદર આ ડાયનોસોરના ઈંડા મળી આવ્યા છે. ત્યારબાદ મિત્રો આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન જોઈએ કે લોક સંસ્કૃતિના રક્ષણ માટે ગુજરાત સરકારે કઈ યોજના અમલમાં મૂકી છે? તો તે યોજનાનું નામ છે પંચવટી યોજના. તો મિત્રો આ આપણે ભાગ નંબર 51ની અંદર આપણે 50 પ્રશ્નો જોયા. જો મિત્રો તમને આ પ્રશ્નો પસંદ આવ્યા હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો ચલો મિત્રો આજનો આ વિડીયો અહીંયા આપણે પૂરો કરીએ છીએ. હવે મળશું આવતીકાલે નવા એક ફ્રેશ વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.